અગર સમાચારમાં વાત કરીએ તો રાજકોટથી સમાચાર પ્રાપ્ત થયા છે. રાજકોટમાં અકસ્માતની ઘટના બનવા પામી છે. તો અકસ્માતની ઘટનામાં પિતા પુત્રના મોત નિપજ્યા છે. ટેન્કરની ટક્કરે બાઇક સવાર પિતા પુત્રનું મોત થયું છે. સંત કબીર રોડ રામાપીરના મંદિર પાસે અકસ્માતની ઘટના બની છે, જેમાં શૈલેષ પરમાર અને અજય પરમારનું મોત નિપજ્યું છે. તો પિતા પુત્રના મોતથી પરમાર પરિવારમાં અરેરાટી મચી છે. અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને આ મામલે તપાસ શરૂ કરી છે. તો રાજકોટમાં અકસ્માતમાં પિતા પુત્રના મોત થયા છે. ટેન્કરની ટક્કરે બાઇક સવાર પિતા પુત્રના મોત નિપજ્યા છે. તો સંત કબીર રોડ રામાપીરના મંદિર પાસે અકસ્માતની ઘટના, આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ કુંડેલા આપણી સાથે ફોન લાઇન પર જોડાઈ ગયા છે. જી, રાજકોટમાં અકસ્માતમાં પિતા પુત્રના મોત થયા છે, શું છે સમગ્ર મામલો? ચોક્કસથી વાત કરીએ તો અકસ્માતનો વધુ એક બનાવ રાજકોટથી સામે આવી રહ્યો છે. અકસ્માતમાં પિતા અને પુત્રનો મોત નિપજ્યા છે. ઘટના સ્થળ ઉપર જ શૈલેષ પરમાર જે પિતા છે, અજય પરમાર કે જે પુત્ર છે, તેમનું મોત નિપજ્યું છે. ટેન્કર અને બાઇક વચ્ચે જે અકસ્માત સર્જાણું, તેના ખૂબ જ ભયંકર દ્રશ્યો છે તે ત્યાં સામે આવ્યા છે. મહત્વની બાબત એ છે કે રાજકોટ શહેરના સંત કબીર રોડ ઉપર આવેલા રામાપીર મંદિર પાસે આ બનાવ બન્યો છે અને આ બનાવ બાદ કહી શકાય લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસ દ્વારા હાલ જે સૌ છે તે સૌ ક્યાંક પીએમ ખસેડવામાં આવ્યો, એટલે કે ચોક્કસથી વધુ એક જે અકસ્માત છે આ વિસ્તારમાં ઘટ્યો. ત્યારે આ વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તારમાં અનેક વખત આવા અકસ્માતો બનતા હોય છે, નાના અકસ્માતો હોય છે, પણ આ વખતનો જે અકસ્માત છે ખૂબ જ જટિલ છે. હૃદય કંપાવી દે આ પ્રકારના દ્રશ્યો છે તે ક્યાંક સામે આવી રહ્યા છે. મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મૃતક અજય પરમાર કે જે પુત્ર છે અને મૃતક શૈલેષ પરમાર કે જે પિતા છે, તે બંને ક્યાંક બાઇકમાં જતા હતા અને તે સમય ક્યાંક બાઇકનું જે બેલેન્સ ગુમાવ્યું, તેઓએ બેલેન્સ ગુમાવતા ટ્રકના જે પાછલા વ્હીલમાં તેઓ આવી જતા તેમનું મોત નિપજ્યું છે. ખૂબ જ દુર્ભાગ્ય ઘટના છે. હાલ અત્યારે પરિવારમાં શોકની લાગણી છે. પોલીસ તરફથી પણ હાલ અત્યારે કાર્યવાહી ક્યાંક શરૂ કરવામાં આવી છે. આ જે ટેન્કર હતો એ ટેન્કર કેમિકલનો હતો અને ક્યાંક આ પ્રકાર આ જે વિસ્તાર છે કે સંત કબીર રોડ ખૂબ જ નાનો રોડ છે અને તેમાં ક્યાંક મોટા એવી વાહનો ક્યાંક અવર જવર કરતા હોય છે અને એક ભયની લાગણી પણ લોકોમાં ક્યાંક રહેતી હોય છે. ત્યારે આ અકસ્માત આજે અહીં સર્જાણો, આસપાસના વિસ્તારના લોકોની પણ પહેલા માંગણી રહી ચૂકી છે કે રસ્તો ક્યાંક જે પોળો કરવામાં આવે, છતાંય ક્યાંક તંત્રની જે અણઆવડત છે તે સ્પષ્ટપણે દેખાઈ રહી છે. જી, તમામ જાણકારી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટમાં અકસ્માતમાં પિતા પુત્રના મોત થયા છે. ટેન્કરની ટક્કરે બાઇક સવાર પિતા પુત્રનું મોત નિપજ્યું છે. સંત કબીર રોડ રામાપીરના મંદિર પાસે અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને આ મામલે પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો છે. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો સંત કબીર રોડ રામાપીરના મંદિર પાસે અકસ્માતની ઘટના, જેમાં પિતા પુત્રના મોતથી પરમાર પરિવારમાં અરેરાટી મચી છે. પિતા પુત્રના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થયો છે. અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. રાજકોટમાં અકસ્માતની ઘટના બની હતી, જેમાં પિતા પુત્રનું મોત નિપજ્યું છે.